ઉપલેટામાં બાળકો માટે પણ ડાયાલિસિસ યુનિટ શરૂ કરાયું। રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આવેલ સરકારી હોસ્પિટલમાં ડાયાલિસિસ યુનિટમાં હાલ નાના બાળકોનું પણ ડાયાલિસિસ શરૂ કરવામાં આવ્યું છે, જેથી હવે બાળકોની સારવાર માટે પણ દૂર દૂર સુધી સુવિધાઓ અને સારવારનો લાભ લેતા બાળકોને હવે ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે પણ આ લાભ મળી જશે। જે રીતે અત્યાર સુધી ઉપલેટા પંથકમાં બાળકોને ડાયાલિસિસ માટે રાજકોટ, જામનગર, પોરબંદર, અમદાવાદ ડાયાલિસિસ કરાવવા માટે જવું પડતું હતું, તેમાંથી હવે રાહત મળી રહેશે અને હવે ઉપલેટામાં જ તેની સારવાર અને લાભ ઉપલબ્ધ થઈ જશે। ત્યારે ઉપલેટાના ડાયાલિસિસ યુનિટમાં પ્રથમ 10 વર્ષના બાળકથી આ શરૂઆત થઈ છે, જેથી ડાયાલિસિસ અર્થે આવતા બાળકો અને તેમના વાલીઓ માટે પણ આ મોટા અને રાહતના સમાચાર સામે આવ્યા છે। સ્ટોરી બાય જયેશ મારડિયા, માં આશાપુરા ન્યૂઝ ચેનલ, ઉપલેટા। મારું નામ જયદીપ ધ્રાંગુ છે। અહીંયા હું ઇન્સર્ટ ડાયાલિસિસ ટેકનિશિયન તરીકે મારી ફરજ બજાવું છું છેલ્લા 5 વર્ષ થયા। હાલમાં આજે અમે એક 10 વર્ષના પેશન્ટનું ડાયાલિસિસ કર્યું છે કે જે 1.5 વર્ષથી બીટી સવાણીમાં ડાયાલિસિસ કરાવવા માટે જતું હતું, અને આપણે આઈકેડીમાં એ લોકો આજથી ડાયાલિસિસ માટે અહીંયા અમારી પાસે આવ્યા અને અમે એમનું ડાયાલિસિસ આજથી ચાલુ કરી દીધું છે, જેથી કોઈ પણ નાના જે પીડિયાટ્રિક પેશન્ટ હોય છે એને હવે રાજકોટ કે પોરબંદર કે જામનગર જવાની જરૂર નથી, આપણે અહીંયા ઉપલેટામાં જ એમનું ડાયાલિસિસ કરશું। અને હાલમાં અમારે ત્યાં 5 થી 6 પેશન્ટના ટ્રાન્સપ્લાન્ટ પણ થયેલા છે, અને અમે હજી અમારા બધા પેશન્ટને એવી માહિતી આપીએ છીએ કે તમે લોકો ટ્રાન્સપ્લાન્ટ કરાવો કે જેથી કરી અને તમારું ડાયાલિસિસ બંધ થાય અને આપણે બધા પેશન્ટનું ટ્રાન્સપ્લાન્ટ કરી શકીએ। અત્યારે અમારે ત્યાં અમદાવાદ ઇન્સ્ટિટ્યૂટ ઓફ કિડની ડિસીઝ તરફથી અને GDP પ્રોગ્રામ તરફથી મહિનામાં એકવાર ડૉક્ટર મયુર મકાસણા, કે જે નેફ્રોલોજિસ્ટ છે, એ દર મહિનાના 3જા ગુરુવારે એક વિઝિટ આપે છે અને દરેક પેશન્ટને, જે અમારા 60 પેશન્ટ છે અથવા તો 12થી જે કોઈ પણ પેશન્ટ આવે છે, એમના બધાનું નિદાન કરી આપે છે ફ્રીમાં। તો હું ઉપલેટા, ધોરાજી, જામજોધપુર, માણાવદર, જૂનાગઢ બધા પેશન્ટને એક અપીલ કરું છું કે બધા પેશન્ટો જે લોકો પાસે પૈસા નથી, બીટી સવાણીમાં જવા માટે પણ ખર્ચો નથી ઉપાડી શકતા, એવો લોકો અહીંયા એક સરકારીમાં, એક ગુજરાત સરકાર તરફથી એક સારો પ્રોગ્રામ ચલાવે છે, તો એમાં આવી અને પેશન્ટ બતાવી શકે છે, જે અમે એકદમ નિઃશુલ્ક છે અને અમે પેશન્ટને સારી રીતે સાહેબ કાળજી અહીંયા લે છે અને બધું જોવે છે। તો બધા પેશન્ટને એક નમ્ર અપીલ છે કે તે અહીંયા ડાયાલિસિસમાં આવવું હોય તો આવી શકે છે, અને આપણું સેન્ટરમાં ગુજરાત સરકાર તરફથી બધું ફ્રી ઓફ કોસ્ટ છે કે જેથી પેશન્ટને કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી। અહીંયા મુખ્યમંત્રી અમૃતમ યોજના, મુખ્યમંત્રી વાત્સલ્ય યોજના અને PMJ યોજના, આ 3 યોજના અહીંયા ચાલુ છે। જો કોઈ પેશન્ટ પાસે કદાચ કાર્ડ ના હોય તો અમે એ લોકોનું ગુજરાત સરકાર તરફથી ફ્રીમાં પણ ડાયાલિસિસ કરીએ છીએ, અને અત્યારે મહિનામાં અમે કોટેજ હોસ્પિટલમાં 500 થી 550 ડાયાલિસિસ દર મહિને કરીએ છીએ। તો જેથી જે પેશન્ટને ડાયાલિસિસની જરૂરિયાત હોય એ પેશન્ટ અહીંયા ડાયાલિસિસ કરાવવા માટે આવે, એવું અમારે જનતાને નમ્ર અપીલ છે કે સરકારી હોસ્પિટલમાં જો સારું ડાયાલિસિસ સેન્ટર ચાલતું હોય તો આપણે અહીંયા ડાયાલિસિસ કરાવવા માટે આવીએ।